ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે ઢાબાનું શાક પણ ભૂલાવી દે એવું દેશી આખા લસણનું શાક બનાવીશું। ખાસ કરીને સુરતમાં અને કાઠિયાવાડમાં આ આખા લસણનું શાક ખાવામાં આવે છે। નાના નાના ગેધરિંગ કે જે પ્રોગ્રામ નાના નાના કરવામાં આવે છે એમાં શાક બનતું હોય છે। રોટલા, રોટલી, પરાઠા કે ભાખરી સાથે પણ તમે આ શાક ખાઈ શકો એવું ટેસ્ટી છે। તો ચાલો બનાવીએ। તો આ રેસીપીથી હું 4 લોકો માટે શાક બનાવી રહી છું। તો લસણને ઉપરના પાતળા જે છોતરાના લેયર હોય 2-3 એ આ રીતે મેં પહેલેથી કાઢીને રેડી કરી લીધા છે। તો આ રીતે, અને જો તમને લાગે કે ઉપરનો ભાગ અને નીચેનો ભાગ થોડો વધારે છે તો કાતરના મદદથી કાપી લેવાનો। આ રીતે મેં 5 ગાંઠિયા। તો અત્યારે નવું લસણ જે આવ્યું છે એનું જ આ શાક વધારે સારું બને તો ટ્રાય કરવાનું, નવા લસણનું જ બનાવવાનું। અને બીજી સામગ્રીઓ તો આ રીતે મેં 5 શાકભાજી લીધા છે। તો તમારી પાસે જે પણ હોય એ તમે લઈ શકો છો। તો મેં 1 રીંગણું, તો એનો ઉપરનો ભાગ કાપી અને એને રેડી કરી લઈશું। એ જ રીતે મેં તુરિયું, દૂધી, બટેટું અને શક્કરિયું લીધું છે। તો આમાંથી એક કદાચ શાક તમારા પાસે ન હોય તો સ્કીપ કરી શકો છો, પણ ખાસ કરીને બટેટું અને શક્કરિયું લેવાનું, તો એનાથી એનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે। નેચરલી ગળપણ એના લીધેથી ને શાકમાં આવશે। તો 5 શાકમાં મેં રીંગણું એ નાનું એવું લીધું છે, વજનમાં નથી લીધું। 30થી 40 ગ્રામ જેટલું એક રીંગણ છે। એ જ રીતે નાનું બટેટું, શક્કરિયું, દૂધી અને જે તુરિયું છે એ મેં તુરિયા 50 ગ્રામ જેટલું છે અને દૂધી 50થી 80 ગ્રામ જેટલી છે। તો આ રીતે બધી સામગ્રીઓની છાલ ઉતારી લઈશું। રીંગણનો ઉપરનો ભાગ મેં કાપી લીધો છે અને સારી રીતે ધોઈ અને નિતારી સાઈડમાં મૂકીશું। અને બીજી સામગ્રીઓમાં 1/4 કપ લીલા વટાણા અને 1/4 કપ તુવરના દાણા। તો બે તમે ફ્રેશ કે ફ્રોઝન ગમે તે હોય એ લઈ શકો છો। અને હવે આપણે ચોપેન ચન લેશું અને એમાં બટેટાના ટુકડા આ રીતે ઉમેરીશું, શક્કરિયાના ટુકડા ઉમેરીશું અને આપણે એને એકદમ ઝીણું ઝીણું કરી લઈશું। તો તમારી પાસે આવું ચોપેન ચનનું ન હોય તો તમારે બને એટલા ઝીણા ઝીણા કાપીને રેડી કરી લેવાના। તો આ રીતે હું આને કાપીશ ને એ જ રીતે આપણે રીંગણ, દૂધી અને તુરિયાને હું સાથે કાપીશ, પણ અત્યારથી આપણે નહીં કાપીએ, જ્યારે શાકમાં જરૂર પડે ત્યારે જ હું એ કાપીશ। તો હું એને સાઈડમાં મૂકીશ। હવે આપણે શાકને વઘારીશું। તો વઘારવા માટે આપણે શાક બનાવવા માટે એક જાડી તળિયાવાળી કઢાઈ લઈ લેવાની। એમાં આપણે 3થી 4 ટેબલ સ્પૂન, તમારે ઓછું તેલ વાપરવું હોય તો ઓછું પણ તેલ વાપરી શકો છો। અને એમાં તેલ ગરમ થઈ જાય એટલે લસણના જે ગાંઠિયા લીધા છે એને લગભગ 3થી 4 મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ગેસ રાખી અને સાતળી લઈશું। હલકા ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે એને સાતળીશું। તો આ ગાંઠિયા લસણના પહેલાં જ આપણે તેલમાં ઉમેરવાના। જ્યારે તમે ખાશો તો તમને ખબર બી નહીં પડે કે તમે લસણનું આ શાક ખાઈ રહ્યા છો। તો લાસ્ટમાં હું તમને બતાવીશ કે આપણે કેવી રીતે એ ખાવું। તો લસણના ગાંઠિયા થોડા ગોલ્ડન થઈ જાય એટલે 1 તમાલપત્ર, 1 તજનો ટુકડો અને 1 સૂકું લાલ મરચું ઉમેરીશું। અને તમે જોઈ શકો છો લસણના ગાંઠિયા આ રીતે ઉપરથી લાલ થઈ ગયા છે, એ જ રીતે સાઈડમાંથી લાલ થઈ ગયા છે। હવે આપણે ચોપેન ચનમાં ઝીણું કરેલું બટેટું અને શક્કરિયું ઉમેરી દઈશું। તો તમે જોઈ શકો છો કેટલું ઝીણું ઝીણું મેં કર્યું છે અને આપણે એને 3થી 4 મિનિટ માટે સાતળવાનું છે। તો ગેસની આંચ મીડિયમ ટુ સ્લો સાઈડ જ આપણે શાકમાં રાખીશું। સ્લો ગેસ પર આ શાક બનાવશો તો એનો ટેસ્ટ છે બહુ સારો એવો આવશે। તમે મીડિયમ ફ્લેમ પર પણ એને સાતળી શકો છો। તો આ રીતે લસણના ગાંઠિયા પણ બધા શાકભાજી સાથે સતળાઈ જશે। તો એ સતળાય ત્યાં સુધીમાં 1 લીલું મરચું, 1 નાનો ટુકડો આદુનો અને 2થી 3 લસણની કળીઓની હું પેસ્ટ બનાવી લઈશ। તો 1 ટીસ્પૂન જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ આપણે નાખવાની છે। હું ખાયણી દસ્તાથી ખાંડી અને પેસ્ટ બનાવી રહી છું, તો એ પેસ્ટ વધારે સારો એવો ટેસ્ટ આપશે। અહીંયા લસણ તમારે જો ન નાખવું હોય તો સ્કીપ કરી શકો છો। આપણે એને પણ મિક્સ કરી સાતળી લઈશું। તો 2 મિનિટ જેવું એને પણ મીડિયમ ફ્લેમ પર હવે હું થવા દઈશ। ત્યાં સુધીમાં આપણે દૂધી, તુરિયું અને જે રીંગણ છે એને પણ મેં ઝીણા ઝીણા કરી લીધા છે। 2 મિનિટ થાય એટલે આપણે એને આ રીતે ઝીણું કરી ઉમેરી દઈશું। મેં ઉમેરી દીધું છે। સારી રીતે મિક્સ કરી દઈશું અને સાથે આપણે લીલા વટાણા અને તુવરના દાણા જે સાઈડમાં રાખ્યા છે એ પણ ઉમેરી દઈશું। મિક્સ કરી અને સ્વાદ પ્રમાણે મીઠું, કે પછી અત્યારે માત્ર શાકભાજી થઈ જાય એટલું તમારે ઉમેરવું હોય તો એટલું પણ ઉમેરી શકો છો, પણ હું સ્વાદ પ્રમાણે અત્યારે જ બધું મીઠું ઉમેરી રહી છું। તો 1 ટીસ્પૂન
ઉપર થોડું મીઠું ઉમેરી દઈશું. મિક્સ કરી અને ઢાંકી હવે બધા શાકભાજીને આપણે 5થી 7 મિનિટ ઢાંકીને થવા દેવાના છે. વચ્ચે વચ્ચે તમારે 1થી 2 વાર ચેક કરવાનું. જો પાતળા તળિયાવાળી કઢાઈ હશે તો ચીપકે છે, તો તમારે એ ધ્યાન રાખવાનું. તો હવે તેલ અલગ થઈ ગયું છે. લગભગ મેં 6 મિનિટ જેવું થવા દીધું છે. હવે આપણે એમાં મસાલા કરી લઈશું. 1 ટીસ્પૂન જેટલી હળદર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 2 થી 3 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું. તો કાશ્મીરી લાલ મરચાંથી તીખાશ બહુ આવશે નહીં અને શાકનો કલર છે એકદમ લાલ થશે. તો તમે 2 થી 3 ટીસ્પૂન કે 1 થી 2 ટેબલ સ્પૂન જેટલું કલર માટે તમે એ મરચું ઉમેરી શકો છો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને મસાલાઓને થોડા આપણે સતળાવા દઈશું. તો ઢાંકી અને 1 થી 2 મિનિટ જેવું આપણે મસાલાઓને સતળાવા દઈશું એટલે સારો એવો શાકમાં કલર આવી જશે. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવો કલર આવી ગયો છે. કાશ્મીરી લાલ મરચું વાપરો તો વધારે સારું, નહીતર લાલ મરચું છે એ ઓછું નાખવાનું, તીખું બહુ થઈ જશે. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 2 ટમેટાની પ્યોરી આ રીતે મેં ચોપિંગ ચનમાં ઝીણું કર્યું છે. તમે મિક્સરમાં પણ બને એટલું એકદમ પ્યોરી કરી અને ઉમેરી શકો છો. અને મિક્સ કરી દઈશું સારી રીતે અને ઢાંકી 2 થી 3 મિનિટ માટે ટમેટાં સોફ્ટ થઈ તેલ અલગ થાય ત્યાં સુધી થવા દેવાનું. તો લગભગ 3 મિનિટ પછી તમે જોઈ શકો છો ટમેટાં સારી રીતે થઈ ગયા છે. આપણે આ રીતે તાવીથાના મદદથી બને એટલું ઝીણું કરી લઈશું. તમે મેશર પાઉંભાજીનું હોય એનાથી પણ મેશ કરી શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ પાઉંભાજી જેવો કલર એનો આવી ગયો છે. હવે આપણે એમાં પાણી ઉમેરીશું. તો 1.5 થી 2 કપ અને ગરમ પાણી ઉમેરવાનું. ગરમ પાણી ઉમેરવાથી શાકનો કલર છે એકદમ લાલ રહેશે. જો તમે ઠંડુ પાણી ઉમેરશો તો શાકનો કલર અને સ્વાદ બે બદલાઈ જાય છે. એટલે કોઈ પણ ગ્રેવીવાળા શાકમાં તમારે ગરમ પાણી ઉમેરવાનું. તો આ રીતે લગભગ મેં 2 કપ જેટલું ગરમ પાણી ઉમેરી દીધું છે. મિક્સ કરી દઈશું. તો આ રીતે તમારે જરૂર લાગે એટલું તમારે પાણી ઉમેરવાનું. તમે ગ્રેવી રોટલા સાથે ખાવાના હોય તો ગ્રેવી તમને વધારે જોશે. તો તમે જોઈ શકો છો આ રીતે અને કલર પણ એકદમ પરફેક્ટ એવો આવી ગયો છે. તો હજી મને જો જરૂર લાગે તો હું પાણી ઉમેરીશ. તો તમારા ઘરમાં જે રીતે ગ્રેવી ખવાતી હોય એ રીતે તમારે પાણી ઉમેરવાનું અને મીઠું જો તમને લાગે તો એડજસ્ટ કરી લેવાનું. હવે આપણે એને ઢાંકી 7 થી 8 મિનિટ માટે થવા દઈશું. એટલે ત્યાં સુધીમાં લસણના ગાંઠિયા છે અંદરની કળીઓ સુધી સોફ્ટ થઈ જશે. તો આ રીતે તેલ અલગ થઈ ગયું અને લસણના ગાંઠિયા પણ એકદમ સારી રીતે થઈ ગયા છે. હવે આપણે લાસ્ટમાં 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, 1/2 ટીસ્પૂન જેટલો ઉમેરો તો પણ ચાલે. મિક્સ કરી દઈશું અને હવે તમારે 1 લસણનો ગાંઠિયો લેવાનો અને છરીના મદદથી આ રીતે જો ઇઝીલી લસણનો ગાંઠિયામાં છરી જાય તો અંદર સુધી લસણના ગાંઠિયા થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતે શાક થવું જરૂરી છે. અને આપણે લાસ્ટમાં ઝીણા કાપેલા લીલા ધાણા અને ગ્રેવી તમારે પાતળી જાડી થોડી કરવી હોય તો પાણી પણ થોડું ઉમેરી શકો છો. અને શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. ગરમા ગરમ આ આખા લસણના શાકને તમે સર્વિંગ પ્લેટમાં કાઢો. મેં આના સાથે જુવારની પાતળી રોટલી બનાવી છે. તમે રોટલા કે બાજરીના રોટલા તો ગરમીમાં તમારે જુવારના રોટલા સાથે ખાશો તો બહુ સારું એવું આ શાક છે. તો તમે જોઈ શકો છો ક્યારેય જો આવા લસણનું શાક તમે ન બનાવ્યું હોય તો આ કાઠિયાવાડી આખા લસણનું દેશી શાક તમે જરૂરથી બનાવજો. અને જો તમને આ આખા લસણના શાકની રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ચમચીના મદદથી આ રીતે લસણનો ગાંઠિયો તમારે ખોલી અને લસણની કળી તરત જ આ રીતે એના જે ફોતરા છે એમાંથી બહાર આવી જશે અને તમારે ખાવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી લસણની કળીઓ બહાર આવી જશે. તમે એકસાથે લસણનો ગાંઠિયો પકડી અને એને પ્રેસ કરશો તો બધું જ જે લસણની કળીઓ છે એ બહાર આવી જશે, ફોતરા અલગ થઈ જશે અને ગ્રેવી સાથે એ લસણના પીસીસને તમારે ખાવાના. તો આ રીતે જો તમે આખા લસણનું શાક ન બનાવ્યું હોય તો રેસિપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારી રેસિપી કેવી લાગી. થેન્ક યુ ફોર વોચિંગ.